દુઃખ પડ્યા છે, જ્યાં જ્યાં ગરીબી ગવાણી છે, જ્યાં જ્યાં ગરીબી ગવાણી છે ને અહીંયા વસંતના ઝાડવા રોપાઈ ગયા છે ભાઈ. કારણ સુખે હાબળે સાહેબી, દુખે હાબળે માને બા. પણ કોઈ વનવગડે ઘા પડે ને, બાપનો દીકરો હોય ને હા પડે. અગરભાઈ મંગલમામા આપણા દેવી પૂજક સમાજની માલિપાર તો પેટના કારણે થઈને વસ્તી વધ્યામાં પડી હોય, નો હોય ભાઈઓ, નો હોય હગા. કર્મ ની આવે ને તો ધર્મ માથે ઓરતો ન થાય, પણ અણકર્યું આવે તેદી દેવી હાંભળે. બડે તારા સિવાય મારું રાગ ગરીબ નો કોણ છે? કારણ સુખીઓ વાણી વાવે, જેમાં ઉગિયા દુખિયા સો. લાગી જેને કર્મની કેળીઓમાં કોને તેવા દોષ. દેવી પાયે માયાના બળ નો હાલે, હગાનું બળ નો હાલે, ભાઈઓના બળ નો હાલે. પણ દેવી પાયે તો કોક દિશાના ખૂણે જેને આહુડા પાડ્યા હોય દેવી હાંભળે હોય. કારણ સમય તો આજે શું તેદી શું. મારી માં ગંગા એક હતા, પોતાનો ધણી વહી ગયો, પોતાનો દીકરો વહી ગયો, ક્યાં જાય? દેવી સિવાય કોઈ મારા દાદા મધમાં પગવાની દી. મારી હું આજના રૂલિયા ટીબાની દેવી, મારી ભીમણા ના જોતી. આ 6 મહિનાનું તારું ભાડેડું છે મળી. નથી માં, નથી વાયુ, જગતમાં કોઈ નથી. મારા બાપ રાજમાં પૈદવાની દેવી જોઈજો. મારા બહુલા લાડણી બદલી બિસ્તરાલી, મારા દિલા દિલા પજલાલી માયા બેલ દેવી મેરી દેવી. જગ્યા માથે આવડી અમારી બાઈની વસ્તી આજ મુઠ્ઠી વાપરવા બેઠી છે. શું મારા વિકલા હોશિયારો બની ગયો છે? પણ અહીંયાની મારી પાસે ગરીબી રાખી મારી બાઈ પાસે માગણીઓ માંગીએ અને બધા તારું પહુડું એકલ છે ને. હજુ તારા પહુડા માથે જો મેઘાડમનો છાયો ન કરું ને તો મને દાદા માજમાં પૈદવાની દેવી મને કારુડીને ખોટ લાગી જાય. ઓ જગ્યા માથે હરખાનો કાલે કોણકો ખાઈને બેઠી છે.
યાતના થવા દીધી આપણે કારણ જગતમાં બેહો મંગલ બાબા અહીંયા બેહો બેહો કારણ આ તો બધી સુખ દુઃખ ની વાત છે ભાઈ કારણ નિર્ધણીઓ હું તો નિંદર ભૈરો જેને પેટ ભરાના તા જાણ મારાને નહીં તો મરણ જાણ પુરાવા જન દુખડા પડ્યા જન વેરાયું પડી જન દુખડા પડ્યા મન કરણ આજે જગ્યા માથે આ દેવી ખરેખર કણકો ખાવા આવી છે એલા ભલા મારા માયા હોય ધન હોય દોલત હોય ને એના ઘરે તો હવ બેસે પણ બહા આવું એકલ જાડવું મરી દેવી ને વાલું લાગ્યું મરી આપણા માથે સાગરભાઈ સદાય દુઃખ નથી હોતું ઓલા 52 પાનનો ચોપડો હોય તો ભલે 52 ભાઈઓ હોય તો ભલે પણ એમાં અમુક એવા દુખિયા સોરવા હોય એ જગતની નજરમાં ન આવે પણ મારા બાપ દૂધની દીકરીની નજરમાં તને કોઈ દી દયા આવી નહીં તને કોઈ દી મારું દુબડું પાલ્યું તને હાય બડું નહીં તને કોઈ દી દયા આવી નહીં મારા જીલા પૂછલા મારા જીલાનો કારણ ભાઈ મારે વાત ઈ કરવી છે કારણ ગમે તેના ભાઈઓ હોય ભાઈઓની માલી પર ભાવ ન હોય તો ભાઈ શું કામ હગામાં ગમે તેવો હગા હોય પણ એમાં હગવટ ન હોય તો હગું શું કામ સમય આવે ભલા મણા હાજી ગાદીનો તો હું ઘણી બને મારો ભાગલ ગાદી નો ધણી મટતી મારો ભાગલ ગાદી નો ધણી મટતી મારા બાપા તું મળી અમારે આવી જાય ભાઈ અમે બે ભાઈ જ્યારે આવ્યા ને ત્યારે અમારે મંગલ મામા ભાઈ ને અમારા સાગરભાઈ વાત કરતા કરતા અહીંથી માલી પરથી આહુરા નતા હોતા કારણ નાનપણની માલિકા પોતાનો બાપ તો બેની હાલ દીકરો છે આ જામનગરની શેરીએ આહુરા પાણી માંગીને રોટલા ખાઈને પોતે મોટો થયો જગતમાં કહે છે કે કલમે કાયદા પીતા સઠીલા ચૂકે નહીં હુનાર ભલે કરો હજાર આખડે આડા આવે ઉપર પોતાને જુવાન થયા પણ કોકે મારક સીધી અને બગથડા ગામની માલિક પર વાહોણિયાની દીકરી અમારા વિજયભાઈના ઘરમાં હતા
ભલા મારા નહીં ભાઈઓનો આશરો નહીં હગાનો આશરો કોઈ પણ દેવી પાસે આહુડા પાડી પાડી બધી રાત પડે ને કેટલો આહુડા પડે એ મારો બાપ દુધબંધી દેવી રેવા દે મારો વિજલાનો વેલો કપાઈ જાય છે મારો વિજલાનો વેલો કપાઈ જાય છે આજ મારો બાપ મેલી વહી ગયો આજ મારી દેવી મેલી ને મને એક જ વહી ગઈ સમય ગયેલો ભાઈ દેવીને સારા દિવસો દેખાય બેન ને પોતાનો દુખાવો ઉપડી ગયો ને બેન ને લઈ અને દવાખાને ગયો ને ડોક્ટરે વાત કરી ભાઈ આમાં કા દીકરો બચે ને કા બેન બચે આમાં બીજું કોઈ બચે નહીં આટલો શબ્દ કાનમાં પડ્યો ને આખરી મલ પરથી દળ આહુડા પડવા મહિના કષ્ટ મળી પગથિયા આહુડા પાડતો જાય મારી દેવી હામું જોતા જાય એ મારી બસ મારા પહોળા મારો માળો વિખાવો બેટો મારા બાપ કુછ બોલતી દેવી ભાઈ હારા હોય ને એનો તો હારો હોવ રમાડે પણ આવા એકલ હોય ડુબરા હોય ને જગતમાં કોઈ ક્યાં જાય કેના પાસે આહુડા પાણી બોલા પાણીની માલી પર માછલી પાણી વિનાની તડપતી હોય ને એમ દવાખાનાની માલી પર બીજલો આહુડા પડે પ્રશ્ન મળી यदि सागरभाई दुख पड़े ने खावा दाणो न होय अंगनी माली पर हारू वस्तु न हो दवाखानानी माली पर लखर वगर लुगड़ा छेला घरनी माली पर एक टकનું અનાજ તો નતું દવાખાનાની માલી પર રૂપિયા ક્યાંથી લાવો समय ने वातो રાખવી છે દીકરાનો જન્મ થયો પણ પોતાને બેનને મજા ન આવી
ડોક્ટરે વાત કરી મારા પ્રાણ પખીડું યુની ગયો મને વસ્તી તો મારી લીમડાના પાત કરતા કડવી હોય પણ 12 મહિને એકવાર મીઠો લીમડો થાય પણ એથી કડવી તારી વસ્તી પણ જોઈજો વસ્તી થી બોલરા લેતી વસ્તી થી બધું ફેરવતી મારા બાપ તું બનની મારી પવાલી પોતાનો પ્રાણ પખીડું ઉડી ગયો જગતમાં કોઈ નો રહ્યો નાનો બની ગયો આજ મારી દિલની જૂઠી મારી દિલની જૂઠી મારી દિલની જૂઠી ત્રણ કલાકનો દીકરો મેલી અને પોતાની માં હાલી નીકળી આભમાં કોઈ અણી નહીં ધરતીની માલી પર કોઈ ધણી નહીં જાણે જાણે આહુડા પડે હે મારા બાપ બંદી દીવી મારા બસલા લો કઠોતર નથી ગયા હોય જેનો જેનો માળો વિખાઈ ગયો હોય ને એને ખબર હોય ભાઈ પણ દીકરાને રાખીને ઉછેરાય ને ઉછેરી મોટો કરે એટલા રૂપિયા તો હોવા જોઈએ પોતાને ટકનું ખાવા નતું વિચાર કર્યો આ દુનિયામાં મારું કોઈ જીવ તો નહીં પણ મારું પહોંચાનું કોઈ નથી હાલની માલી પર રમતર બેલાની માલી પર ખોખડિયા હનુમાન છે
ખોખડિયા હનુમાનની માલ પર જઈને દીકરાને મેકી દીધો. એલા જગત ઓળખાણ કરે કે નો કરે, માણા ઓળખાણ કરે કે નો કરે, મારા બાપ દુધમલની દેવી, મારી પાવાની દેવી, મારી પારખની કહે હો. દીકરાને ક્યારેક ક્યારેક વિજયભાઈ ભેગા થવા જાય તો દીકરાનું મોઢું જોવા ન દે. ભલા મારા પોતાના પેટ હોય એનું મોઢું જોવા ન મળે. કારણ ભાઈઓ નહીં, હતું નહીં, જગતમાં કોઈ નહીં, એકલો દીકરો હતો એનું મુખ જોવાય ન મળ્યું. અને ડેલી પાસે જઈ ઓશિયારો બની જાય. એ મારા બાપ દુધમલની દેવી, પંદર 20 વર્ષથી આ કાબરા ચંદ્રવાના દર્શને નતા કર્યા. દેવી શું કહેવાય ખબર જ નથી પડતી. પણ આ તો દેવીને કાંઈક રાવ રસવો હોય. અઢી 2 વર્ષનો દીકરો થયો, પણ પોતાને અહીંયાથી ફોન આવ્યો, વિજયભાઈ તમે અહીંયા આવીને સહી કરી જાઓ, ના દીકરો છે અમે કોકને દઈ દઈએ. ભલા મારા ફોન આવ્યો ને, કોક વાલો હોય તો એના પાસે જઈને હુડા પાડી. આ જામનગરની શેરીએ શેરીએ આમ જોવે, આમ જોવે, આમ જોવે. પણ અમારે આ મંગલ મામા પોતાના બનેવી થાય છે. વિજયભાઈ જઈને ઉભા રહીએ. ભાઈ બનેવી, મને આવો ફોન આવ્યો છે, મારું પહોળું લૂંટાઈ જાય છે, મારી વેગળું થઈ જાય છે. અમારા અને આટલો શબ્દ હાંભળ્યો ને, અમારે આ મંગલ મામા આખી માલ પરથી દડ આહુડા તળવા મેના. એ મારા બાપ દામલા જીવલાની દેવી,
નિયારી આહુડા પાડે જે વાત કરું છું ને અમારે આ દીકરો કલ્યાણ ભલા મારા ગમે તેવું થાય ને તો પોતાની માં આપણે પણ અત્યારે એનો જીવડો રાજી થતો હોય છે પોતાને લાડ લગાવે છે તો જીવડો સદી રાજી થતો હોય છે જને બે પીકડિયા વરાયો નતે બે પીકડિયા જને વરાયો જે મારી પીકડીએ પીકડીને દવરાયો નથી પડેની વાત તો મારા બાપ મંગલ મામા ના આંખની માલ પર ત્યાં હું પડી ગયા રે વિલા શું વાત છે યા તો એક છે કે સહી કરી દીધો તમારો દીકરો ને વેચી દે કાપોને દઈ દે નાટકની માલી પર મારો બાપ તો મેલી વઈ ગયો આજ મારી દેવી મેલી વઈ ગઈ મારો દીકરો મને મેલી વઈ દે છે દુઃખ જોયા હોય ને ખબર ઉપડા મને લાગી કેવી હાથ થઈ જન હાથ બાદરી બી રાખી હોય જન ગરીબી રાખી કેવી હાથ થઈ અને જેને દુઃખ જોયા હોય જેને દુઃખ વેઠા હોય અમારે આ મંગલ મામા સાગરભાઈ નો ફોન કર્યો સાગર આયો ને ભાઈ જેવીને પૂછું છે લા હું તો એમ કહું છું માયા વાળા ધન વાળા દોલત વાળા હોય ને અહીંયા જાવ કે ન જાવ પણ આવું કોઈ ગરીબ એકલ ખોયડું હોય ને દુઃખમાં ભાગ લેજો કારણ એ નો દે પણ એની દેવી છે ને એ દુબળી નથી આ વાત કરી ને સાગરભાઈ ના ફોન ની મન પર વાત મંગલ મામા કરી કાંઈક માં આહુડા પડી ગયા ઓહો કારણ ને દુઃખ જોયેલા છે એની ઉંમર નાની છે પણ નાનપણની માલિકા પોતે માનો સાયો વિખાઈ ગયો છે મારા પોતાના જીણા જીણા ભાઈ પોતાના બેન આ દીકરાની આવી વાત સાંભળી ને પોતાને પોતાનું દુઃખ સાંભળ્યું પોતાની માં સાંભળી હાથ પેઢીએ હોય તો ભલે 52 પેઢીએ હોય તો ભલે બાપના દીકરા એ બાપના દીકરા છે અને તેદી સાગરભાઈ ના આંખની માલી પર આવું પડ્યું તેદી મારા બાપ દુશ્મનની દેવી પર આવું પડ્યું જોજે હો મળી ઓ સિયારા થાજ દીદી हमरे
મળી. મંગલિયાને ઓળતો છે હો. તારા પાસે માયા ધન દોલત નથી માંગી, પણ મારા બાપ દુધમલની દેવી જોજે મને મંગલિયાને છેતરતી ની હો. આ જગત વેરણ છે હો. બાપ ઘનશ્યામણી પાટ નાખીને દેવીને પૂછવા બેઠા દેદી આવડા બગલ મામાના હાથની માલિક પર જોશી પડવું નતું, પણ આવા કોક દુખિયા માળા જોવે ને ખરેખર વખાણ નથી કરતો. એનો આત્મા એવો છે ને દુઃખ નથી જોઈ જતો. આ તારા પાસે એક અરજી છે, જોઈજે. આ જગ્યા માથે કલમ ને ખડિયો ખોટનો ધડકો મારા બાપ ગામના જીવનની દેવી છો, પણ આ પહુને જો પાયખુમાં લીધા હોય ને અને આવડિયા બાઈ પાસે જો તો ખમા કેવડાવ્યું
દેવીને પૂછતા મારા બાપ દુધવલની દેવી આવી ઉભી રહી. હું મારા મગલિયા મારા સાગરિયા ઓળખો કરો છો, શું મારી દેવી પાસે આહુડા પાડો. મળી આમ જોતો ખરી નથી, બાપ નથી, જગતમાં કોઈ નથી તારા સિવાય. તને મારી હારાનું ટુકડું પાણીનું હારું લાગ્યું, તને કોઈ દી દુબળા નો દેખાડા. તેની મારી દેવી બોલી, હા મારા મગલિયા મારા વિકલાને કહી દે મારી દેવીની બોલી છે અને હું દેવી કહું એટલો મારો વિકલો કરી દી. હે અને કદાચ મને દૂધવલની દેવી પાસે માંગણીઓ માગે અને વિકલો માગે એનું હવાયું કરી દઉં અને બટાઈ જઈગા માથે આ જામનગરની જઈગા માથે જો મારા કલાણીયાને લાવી અને બટા બાળવાને જેમ હાથ લગાવ્યા હતા ને એમ પાવાની દેવી જો મારા કલાણીયાને નો રમાડું ને તો તમને દૂધવલની દેવી મને કાલે દિવાળી દેવીને ખોટ લાગી જાય. ઓ ખોટ લાગી જાય. એક દી તું બોલી છો કે મારા વિકલા શું આહુડા પાડે પણ બટા આવડિયા જગ્યા માથે મારો વિકલો એકલ અને મારા વિકલાનો કાનનો એકલ અને બટા આ જગ્યા માથે આ જામનગરની જગ્યા માથે મારા કલ્યાણના કદાચ જો 52 નોકરી દેખાડું અને કદાચ આવડિયા મારી વસ્તી છે ને મારા હાનો ભાવ રાખો બેટા અને ભાવની મારી પર જો ભૂલી ન પડી જાવ ને તો મને પાવાની દેવીને મને ખોટ લાગી જશે. ઓ ખોટ લાગી જશે. રોથાને સારો તેર રાખ્યો છે મારા બાપ. પોતાના હાથ થઈને નહીં મારી દેવી હાથ થઈને ભિખારી બની માંગ્યો
મારા હાથે થઈ અને 20 દી લગી પહોળાના મોઢા નથી જોયા મને. આપણે માણા શું થાય માણા ભૂલ ખાય પતે રાજાને મારી પાવનની દેવી સન્મુખ આવીને દર્શન દેતી હતી પણ તે આવી વાતો કરતી હતી. પણ એક દી સમય ગયો પતે રાજાને મારી પાવનની દેવી કહે છે મારા પતે માંગી લે. પતે રાજા એટલું કે મને તારી દયાથી ખૂબ દયા છે. માયા ધન દોલત આ સાપાને જેવું રાજ છે મને કોઈ જાતનો વાતો નથી પણ કદાચ મારા બાપ દુશ્મનની દેવ મારા બાપ દામના જીવને